गुजरात सहित देशना अन्य राज्यों में घरफोड़ चोरी करी अने पोलिस ने राड बनावनार सिक्लेकर गैंग ने साबरकांठा एलसीबी पोलिस झड़पी पाड़ी छे। 30 लाख ने वधुनो मुद्दावाल कब्जे कर्यो होय त्यारे साबरकांठा के पछी गुजरात ज नहीं परंतु गुजरात सिवायना अन्य राज्यों में पण आ लोकोने घरफोड़ चोरी की घटनाओने अंजाम आप्यो हतो। त्यारे साबरकांठा जिल्लाना खेड़ब्रह्मा में थोड़ा दिवसों पहला 15 लाख ने चोरी थता पोलीसे तपास हाथ धरी अने बातमी आधारे वडाली पासेथी आ चोरी की घटना ने अंजाम आपनारा एवा 4 लोकोने पोलीसे झड़पी पाड्या हता। तारीख 28 અને 29 તારીખ જુલાઈની નાઇટમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી થઈ હતી, જેમાં 15 લાખ રૂપિયાના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હતી, જેમાં મેં એલસીબી અને અમારી ખેડબ્રહ્માની ટીમને કામે લગાડી હતી, જેમાં ખાસ કરીને એલસીબીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી માહિતી મળી હતી કે આ ચોરીમાં સંડોવાયેલ સિક્લીકર ગેંગના સભ્યો એ આમાં ચોરી કરેલ છે, જેને અમે પકડી મુદ્દામાલ રિકવર કરેલ છે। આ જે ચોરીમાં 4 સભ્યો અમે જગ્યા ઉપરથી પકડેલ છે, જેઓની ગાડીની ઝડપી લેતા તેમાંથી ઘરફોડ ચોરીમાં વપરાતા ડિસમિસ ગણેશિયા, 3 લાખ રૂપિયા રોકડા અને હાથમાં પહેરવાના મોજા પણ મળી આવેલ છે અને તેઓએ કુલ 6 ગુનાની કબૂલાત કરેલ છે, જેમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના 2, વિજાપુરનો 1, લાડોલ પોલીસ સ્ટેશનના 2 ગુના અને મહારાષ્ટ્રના બાલાપુરનો 1 ગુનોની કબૂલાત થાય છે। આ ગેંગની એમઓ મોડસ ઓપરેન્ડીની વાત કરવામાં આવે તો દિવસ દરમિયાન ભૂંડ પકડવાનું કામ કરતી હોવાથી આ લોકો એ જે તે ગામમાં ભૂંડ પકડવા જતા ત્યાં ખાલી અથવા આવાપુરું ઘર એને ટાર્ગેટ કરતા અને રાત્રે ત્યાં ઘરફોડ ચોરી કરતા હતા। રિકવરીની જો વાત કરવામાં આવે તો આમ કુલ 2 ગાડી અમે રિકવર કરેલી છે, સોના ચાંદીના દાગીના થઈ અને 20.23 લાખના દાગીના છે, મોબાઈલ ફોન છે, 2 અને રોકડ 3 લાખ રૂપિયા છે, એમ કુલ 30.38 લાખનો મુદ્દામાલ એ રિકવર કરવામાં આવ્યો છે। આ ગેંગનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે, કુલ આંતરરાજ્ય ગેંગ કહી શકાય, મહારાષ્ટ્ર અને ગુજરાત એમ બંને રાજ્યોમાં થઈ અને કુલ 41 જગ્યાએ આ લોકોએ